આપણે ગયા વિડીયોમાં કમ્પ્યુટર એટલે શું, કમ્પ્યુટરનો અદ્ભુત ઇતિહાસ તેમજ પ્રથમ પેઢી વિશે સુંદર અને આકર્ષક ફોટો ક્લિપ દ્વારા માહિતી મેળવી હતી, જેને આપણે ટૂંકમાં યાદ કરી લઈએ. સૌથી પહેલાં તો આપણે સમજ્યા હતા કમ્પ્યુટર એટલે શું. કમ્પ્યુટર એ એક ઇલેક્ટ્રોનિક મશીન છે, એટલે કે કમ્પ્યુટર વીજળીની મદદથી ચાલે છે. કમ્પ્યુટર એ માનવ સર્જિત સાધન છે. કમ્પ્યુટર વડે ગાણિતિક અને તાર્કિક પ્રશ્નોનો ઉકેલ મેળવી શકાય છે. ત્યારબાદ ચાર્લ્સ બેબેજે પ્રથમ એનાલિટિકલ એન્જિન એટલે કે ENIAC ની શોધ કરી હતી. આ ENIAC નું પૂરું નામ આપણે શીખ્યા હતા, જેનું પૂરું નામ છે ઇલેક્ટ્રોનિક ન્યુમેરિકલ ઇન્ટિગ્રેટર એન્ડ કેલ્ક્યુલેટર, જે પ્રથમ પેઢીનું ઉદાહરણ છે. પ્રથમ પેઢીનો સમયગાળો 1946 થી 1955 હતો. પ્રથમ પેઢીના કમ્પ્યુટરમાં વેક્યુમ ટ્યુબ, જે અત્યારે પણ તમને ફોટામાં દેખાય છે અને આપણે ગયા વિડીયોમાં પણ જોયું હતું, વેક્યુમ ટ્યુબ એટલે કે નિર્વાત નલિકાનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. તો વિદ્યાર્થી મિત્રો, હવે તમને મારા આગળના વિડીયોનું બધું જ યાદ આવી ગયું હશે, બરાબર ને? તો ચાલો આજે આપણે આગળની પેઢીનો અભ્યાસ કરીએ. હવે સમજીએ બીજી પેઢી વિશે. વેક્યુમ ટ્યુબની જગ્યાએ ટ્રાન્ઝિસ્ટરનો ઉપયોગ કરીને બીજી પેઢીના કમ્પ્યુટર બનાવવામાં આવ્યા. ઈસવીસન 1948માં AT&Tની બેલ લેબોરેટરીમાં વિલિયમ શોકલીએ ટ્રાન્ઝિસ્ટરની શોધ કરી. ટ્રાન્ઝિસ્ટર વેક્યુમ ટ્યુબ કરતાં કદમાં ઘણા નાના હતા. ટ્રાન્ઝિસ્ટરની સાઇઝ વેક્યુમ ટ્યુબ કરતાં આશરે 200 ગણી નાની હોવાથી કમ્પ્યુટરની સાઇઝમાં પહેલાંની સરખામણીમાં ઘટાડો થયો. પ્રથમ પેઢીમાં બનાવેલ કમ્પ્યુટર કરતાં આ બીજી પેઢીના કમ્પ્યુટરનું વજન ઘણું ઓછું થયું. સિલિકોન નામના પદાર્થમાંથી બનાવવામાં આવેલ ટ્રાન્ઝિસ્ટર કદમાં નાનું, સસ્તું અને ઓછી ગરમી ઉત્પન્ન કરતું હતું. મિત્રો, તમે સ્ક્રીનમાં જુઓ છો અલગ અલગ ટ્રાન્ઝિસ્ટરનો ફોટો. સિલિકોનમાંથી આ ટ્રાન્ઝિસ્ટર બનાવેલા છે. બીજી પેઢીના કમ્પ્યુટરનો વપરાશ 1956 થી 1965 દરમિયાન થયો હતો. પહેલી પેઢીની સરખામણીમાં બીજી પેઢીના કમ્પ્યુટરનું કદ ઘટ્યું, કિંમત ઘટી, વીજળીનો વપરાશ ઘટ્યો અને ઝડપમાં વધારો થયો, તેમજ વિવિધ કામગીરી માટે ઉપયોગ કરવો શક્ય બન્યો. હવે જોઈએ બીજી પેઢીના કમ્પ્યુટરના ઉદાહરણો. IBM 1620 અને NCR 304 એ બીજી પેઢીના ઉદાહરણો છે. તો વિદ્યાર્થી મિત્રો, IBM 1620માં IBMનું પૂરું નામ શું છે અને NCR 304માં NCRનું પૂરું નામ શું છે તે સમજીએ. IBMનું પૂરું નામ ઇન્ટરનેશનલ બિઝનેસ મશીન છે. હવે જોઈએ NCR. NCRનું પૂરું નામ નેશનલ કેસ રજિસ્ટર છે. હવે જોઈએ બીજી પેઢીની લાક્ષણિકતા. બીજી પેઢીની લાક્ષણિકતા આ પ્રમાણે છે. કદ, મૂલ્ય, વીજળીનો વપરાશ, સંગ્રહ શક્તિ અને વ્યવહારિક ઉપયોગ. હવે આ પાંચેય લાક્ષણિકતા વિશે આપણે થોડું ડિટેલમાં સમજીએ. પહેલું છે કદ. ટ્રાન્ઝિસ્ટરના ઉપયોગથી કમ્પ્યુટરના કદમાં ઘટાડો થયો. બીજી લાક્ષણિકતા છે મૂલ્ય. કમ્પ્યુટરના કદમાં ઘટાડો થવાથી તેની કિંમતમાં પણ ઘટાડો થયો. ત્યાર પછી વીજળીનો વપરાશ. વેક્યુમ ટ્યુબ કરતાં ટ્રાન્ઝિસ્ટર કદમાં નાના હોવાથી વીજળીના વપરાશમાં પણ ઘટાડો થયો. ચોથી લાક્ષણિકતા છે સંગ્રહ શક્તિ. પહેલાંની સરખામણીમાં માહિતીની સંગ્રહ કરવાની ક્ષમતા ખૂબ વધારો થયો. છેલ્લી લાક્ષણિકતા છે વ્યવહારિક ઉપયોગ. આ પેઢીના કમ્પ્યુટર્સનો ઉપયોગ વાણિજ્ય વ્યવહાર માટે થવા લાગ્યો. હવે સમજીએ ત્રીજી પેઢીના કમ્પ્યુટર્સ એટલે કે થર્ડ જનરેશન. ઘણા બધા ઇલેક્ટ્રોનિક સાધનોને એક જ સિલિકોન પટ્ટી પર સંગ્રહિત કરતી ઇન્ટિગ્રેટેડ સર્કિટની શોધ થઈ, જે તમે ફોટોમાં જોઈ શકો છો.
જેને આઈસી તરીકે ઓળખવામાં આવે છે. ટ્રાન્ઝિસ્ટરની જગ્યાએ આઈસીનો ઉપયોગ કરીને કમ્પ્યુટર બનાવવામાં આવ્યા. તેને ત્રીજી પેઢીના કમ્પ્યુટર માનવામાં આવ્યા. ઈસવીસન 1958માં જેક કિલ્બી નામના વૈજ્ઞાનિકે ઇન્ટિગ્રેટેડ સર્કિટની શોધ કરી. એક ચિપ પર અનેક ટ્રાન્ઝિસ્ટર, કેપેસિટર, રેજિસ્ટર જેવા ઇલેક્ટ્રોનિક ઘટકોને ગોઠવીને તૈયાર કરવામાં આવતી આ રચનાને આઈસી એટલે કે ઇન્ટિગ્રેટેડ સર્કિટ કહે છે. ઇન્ટિગ્રેટેડ સર્કિટના કારણે આ પેઢીના કમ્પ્યુટર્સના કદ, કિંમત, નિભાવ ખર્ચ અને વીજળીના વપરાશમાં ઘટાડો થયો, જ્યારે ઝડપ અને સંગ્રહ શક્તિમાં અનેક ગણો વધારો થયો. ત્રીજી પેઢીના કમ્પ્યુટરનો વપરાશ 1966થી 1975 દરમિયાન થયો હતો. આ જનરેશનથી એટલે કે આ સમયગાળા દરમિયાન પર્સનલ કમ્પ્યુટર એટલે કે વ્યક્તિગત કમ્પ્યુટર બજારમાં ઉપલબ્ધ થયા. આઈબીએમ 360, આઈબીએમ 370 વગેરે આ જનરેશનના ઉદાહરણ છે. હવે જોઈએ ત્રીજી પેઢીની લાક્ષણિકતા. ત્રીજી પેઢીની લાક્ષણિકતા આ પ્રમાણે છે: કદ, વિશ્વાસપાત્રતા, મૂલ્યો અને મેમરી. હવે એમાં સમજીએ કદ. ઇન્ટિગ્રેટેડ સર્કિટના કારણે કમ્પ્યુટરના કદમાં ઘટાડો થયો. બીજી લાક્ષણિકતા છે વિશ્વાસપાત્રતા. આ પેઢીના કમ્પ્યુટર કદમાં નાના થયા, ઝડપી બન્યા તેમજ વધુ ભરોસાપાત્ર બન્યા. ત્રીજી લાક્ષણિકતા છે મૂલ્યો. તેની કિંમતમાં પણ ખૂબ ઘટાડો થયો. મેમરી એટલે કે તેની સંગ્રહ શક્તિમાં ખૂબ વધારો થયો. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે બીજી પેઢી અને ત્રીજી પેઢી વિશે અભ્યાસ પૂર્ણ કર્યો. થેન્ક યુ.